હવે ડિસ્ટિલેશનનો ત્રીજો પ્રકાર છે ડિસ્ટિલેશન અંડર રિડ્યુસ્ડ પ્રેશર. અથવા તો એને વેક્યુમ ડિસ્ટિલેશન પણ કહેવાય છે. ડિસ્ટિલેશન અંડર રિડ્યુસ્ડ પ્રેશર અથવા તો વેક્યુમ ડિસ્ટિલેશન. હવે કેટલાક ઓર્ગેનિક સબસ્ટન્સ એવા છે, ડિકમ્પોઝિશન તમે સાંભળ્યું હશે, ડિકમ્પોઝિશન એટલે વિઘટન, ગુજરાતીમાં એને વિઘટન કહેવાય, બરાબર? તો કોઈ પણ સબસ્ટન્સને આપણે ગરમ કરીએ તો એનું વિઘટન થાય, એવું નહીં કે તરત જ વિઘટન થઈ જાય, પણ જો એનું ટેમ્પરેચર વધારતા જ જઈએ અને ગરમ કરતા જ જઈએ તો એનું ડિકમ્પોઝિશન થઈ જાય, વિઘટન થઈ જાય, બરાબર? અને દરેક સબસ્ટન્સનું વિઘટન અલગ અલગ ટેમ્પરેચરે થતું હોય. તો હવે અમુક સબસ્ટન્સ એવા છે કે જેનું ડિકમ્પોઝિશન એના બોઇલિંગ પોઈન્ટ કરતા પહેલા થઈ જાય. એનો મતલબ શું કે કોઈક સબસ્ટન્સનું બોઇલિંગ પોઈન્ટ છે 160 ડિગ્રી સેલ્સિયસ. તો હવે એનું આપણે ડિસ્ટિલેશન કરવું છે તો આપણે એટલીસ્ટ 160 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર સુધી તો એને ગરમ કરવું જ પડે, બરાબર? પણ હવે એ સબસ્ટન્સ છે એનું 150 ડિગ્રીએ ડિકમ્પોઝિશન થઈ જાય છે, એટલે આપણે આ જે સબસ્ટન્સ છે આ આ એનું બોઇલિંગ પોઈન્ટ. અને આટલા ટેમ્પરેચરે એનું શું થઈ જાય છે? ડિકમ્પોઝિશન. બરાબર? તો હવે બોઇલિંગ પોઈન્ટ, હવે આપણે શું જોયું કે ડિસ્ટિલેશનમાં શું એને બોઇલ કરવું જ પડે તો જે વેપર ફોર્મમાં કન્વર્ટ, તો જે ગેસિયસ ફોર્મમાં કન્વર્ટ થશે અને તો જ એને કન્ડેન્સરમાં કન્ડેન્સ કરીને એને ફરી પાછું પેલા લિક્વિડથી, એટલે કે લિક્વિડ મિક્સચરમાંથી અલગ છૂટું કરી શકીશું. એટલે જે લિક્વિડનું બોઇલિંગ પોઈન્ટ 160 ડિગ્રી છે એને આપણે 160 સુધી તો બોઇલ કરવું જ પડશે, બરાબર? પણ હવે બોઇલ કરવા કરતાં હવે એનું ડિકમ્પોઝિશન પોઈન્ટ 150 ડિગ્રી સેલ્સિયસ છે, એટલે આપણે એને 160 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર સુધી લઈ જતા પહેલા જ એ સબસ્ટન્સનું ડિકમ્પોઝિશન થઈ જાય. ડિકમ્પોઝિશન એટલે નાના નાના ઘટકોમાં છૂટું પડી જાય. કાર્બન હોય, ઓક્સિજન હોય તો કાર્બન ડાયોક્સાઇડ અંદરથી છૂટો પડી જાય, નાઇટ્રોજન હોય તો N2 ફોર્મમાં છૂટું પડી જાય, હાઇડ્રોજન હોય તો H2 ફોર્મમાં અલગ અલગ ઘટક થઈ જાય કમ્પોઝિશન. એટલે જે ઓરિજિનલ સબસ્ટન્સ હતો એ રહેતો જ નથી. તો આવા સબસ્ટન્સનું આપણે ડિસ્ટિલેશન સિમ્પલ ડિસ્ટિલેશન અથવા તો ફ્રેક્શનલ ડિસ્ટિલેશનથી નહીં કરી શકીએ, કારણ કે એ બંને પ્રકારમાં આપણે બોઇલિંગ પોઈન્ટ જેટલા ટેમ્પરેચર એને લઈ જ જવું પડે. તો એવામાં એવા સબસ્ટન્સ માટે આપણે આ વેક્યુમ ડિસ્ટિલેશનનો ઉપયોગ કરી શકીએ અથવા તો ડિસ્ટિલેશન અંડર રિડ્યુસ પ્રેશર આ મેથડનો ઉપયોગ કરી શકીએ. તો કઈ રીતે? તો આજે ડિસ્ટિલેશન આપણે કરીએ એ જે ડિસ્ટિલેશન ફ્લાસ્કમાં જે લિક્વિડ છે એ ફ્લાસ્કમાં વેક્યુમ ક્રિએટ કરીને અથવા તો પ્રેશર ક્રિએટ કરીને, તો પ્રેશર ઘટાડીને, બરાબર? તો પ્રેશર કેવી રીતે ઘટાડવામાં આવે? તો પંપથી અંદર પ્રેશર ઘટાડવામાં આવે અને મોનોમીટર એક છે એનાથી આપણે એ કેટલું પ્રેશર છે એને આપણે રેગ્યુલેટ કરી શકીએ અને માપી શકીએ, બરાબર? તો પ્રેશર ઓછું કરે, હવે જે બોઇલિંગ પોઈન્ટ છે ને એનો આધાર પ્રેશર પર રહેલો છે, એટલે પ્રેશર ઘટાડીને આપણે શું કરીએ કે એ પ્રેશર ઘટાડવાથી શું થશે કે જે ટેમ્પરેચરે એ બોઇલ થાય એના કરતા નીચા ટેમ્પરેચરે આપણે એ સબસ્ટન્સને બોઇલ કરાવી શકીએ, બરાબર? તો આ જ એક સબસ્ટન્સ છે, માની લો કે આ સબસ્ટન્સ હતો એ. તો આ એ સબસ્ટન્સ છે એનું બોઇલિંગ પોઈન્ટ 160 ડિગ્રી હતું, તો ડી અને ડિકમ્પોઝિશન પોઈન્ટ 150 ડિગ્રી છે, તો એને આપણે પ્રેશર રિડ્યુસ કરીને આપણે એ એને 120 ડિગ્રીએ હવે એને બોઇલ કરાવીએ છીએ.
તો એનું ડિકમ્પોઝિશન પોઈન્ટ કરતા નીચે ટેમ્પરેચર એ બોઇલ થવા લાગ્યું અને એનું આપણે ડિસ્ટિલેશન કરી શકીએ. આ પ્રકારે વેક્યુમ ડિસ્ટિલેશન આપણે કરી શકીએ. મોનોમીટર એટેચ કર્યું છે, વેક્યુમ પંપ એટેચ કર્યો છે, અને ડિસ્ટિલ લિક્વિડ એટલે કે ડિસ્ટિલ થયા પછીનું લિક્વિડ, અને એ આખું જ કોમ્બિનેશન છે, એકબીજા સાથે કમ્બાઈન છે, બરાબર. ડિસ્ટિલેશન ફ્લાસ્ક છે, કલેક્ટ જે કલેક્ટ કરવા માટેનો ફ્લાસ્ક છે, સાથે વોટર કન્ડેન્સર એટેચ કર્યું છે. વોટર કન્ડેન્સરનો ઉપયોગ તમને ખબર જ છે કે એમાં વોટર ઇનલેટ છે, આઉટલેટ છે, એ તો આખું એનું બહારનું થઈ ગયું, બરાબર. પણ અંદરથી જે પાઇપ છે ત્યાંથી આપણું લિક્વિડ બહાર આવે, ફક્ત એ વેક્યુમ એ વેપરને કન્ડેન્સ કરવા માટે કન્ડેન્સર વપરાય, ઠંડી પાડીને એમાંથી લિક્વિડ આપણે ભેગું કરીએ. તો હવે જે સબસ્ટન્સનું ડિકમ્પોઝિશન એના બોઇલિંગ પોઈન્ટ કરતાં નીચા ટેમ્પરેચરે થઈ જાય છે, એને આપણે આ ડિસ્ટિલેશન ફ્લાસ્કમાં જે કંઈક મિક્સચર હશે એમાં લઈ લઈએ, અને પછી આપણે વેક્યુમ પંપની મદદથી અંદર વેક્યુમ ક્રિએટ કરીએ. તો વેક્યુમ ક્રિએટ કરતાં શું થાય છે, આપણે એક્ઝામ્પલ જોયું એ રીતે કે જે પણ સબસ્ટન્સ હતો એ 160 ડિગ્રીએ બોઇલ થવાનો હતો, એની જગ્યાએ 120 ડિગ્રીએ બોઇલ થશે અને એની વેપર બનીને આપણને કન્ડેન્સરમાંથી કન્ડેન્સ થઈને આપણને આ જે ડિસ્ટિલ લિક્વિડ છે એ ડિસ્ટિલ લિક્વિડ આપણને મળશે. તો આ રીતે આપણે પ્યોર લિક્વિડ મેળવી શકીએ, ઇમ્પ્યોર લિક્વિડમાં વેક્યુમ ક્રિએટ કરીને આપણે મેળવી શકીએ. વેક્યુમ ક્રિએટ કરવાથી એને આપણે નીચા તાપમાને ઉકાળી શકીએ, બોઇલ કરી શકીએ, કે જેથી એ નીચા તાપમાને ગેસિયસ સ્ટેટમાં જાય અને નીચા તાપમાને એ આપણને અલગ મળે અને કન્ડેન્સ કરીને આપણે મેળવી શકીએ. તો આ મેથડ છે ડિસ્ટિલેશન અંડર રિડ્યુસ પ્રેશર અથવા તો વેક્યુમ ડિસ્ટિલેશન. એક્ઝામમાં પૂછાય છે અને આવી તમારે આખો એનો ડાયાગ્રામ ડ્રો કરીને એને લખવું પડે. આ જે છે સ્ક્રીનશોટ લઈ રાખજો આની આકૃતિ, કે આ પ્રમાણેનો ડાયાગ્રામ ડ્રો કરીને તમારે એને બતાવવું પડે. આ છે ડિસ્ટિલેશન અંડર રિડ્યુસ પ્રેશર. એમાં જે કલેક્ટિંગ બીકર છે એટલે કે આ ડિસ્ટિલ લિક્વિડ વાળું છે ને, આ રીવા, એની સાથે વેક્યુમ પંપ જોડેલો છે. આ વેક્યુમ પંપ જોડેલો છે એટલે અહીંયા વેક્યુમ ક્રિએટ કરીએ એટલે આપોઆપ અહીંયા બી વેક્યુમ ક્રિએટ થવાનું જ છે. કારણ કે આખું એકબીજા સાથે જોડાયેલું છે. તો આ રીતે વેક્યુમ ડિસ્ટિલેશનની મદદથી આપણે ડિસ્ટિલેશન કરી શકીએ. ઘણી વાર એક્ઝામમાં એવો એક ક્વેશ્ચન પૂછાય છે કે કેવા સબસ્ટન્સનું ડિસ્ટિલેશન આ મેથડથી કરી શકીએ. આ મેથડ એટલે કે ડિસ્ટિલેશન અંડર રિડ્યુસ પ્રેશર મેથડથી આપણે કરી શકીએ, નીચા દબાણે નિસ્યંદન અથવા તો વેક્યુમ ડિસ્ટિલેશનથી આપણે કરી શકીએ. તો તમે લખી શકો કે એવા પદાર્થ કે જેનું ડિકમ્પોઝિશન એના બોઇલિંગ પોઈન્ટ કરતા નીચા તાપમાને થઈ જાય એવા પદાર્થનું ડિસ્ટિલેશન આપણે આ પદ્ધતિથી આ મેથડથી કરી શકીએ છીએ, બરાબર. તો આવો બે માર્કનો ક્વેશ્ચન બી આવે છે, તો એ બી તમારે ધ્યાનમાં રાખવાનું. અને ડિસ્ટિલેશનનો એ પછીનો પ્રકાર એટલે કે છેલ્લો પ્રકાર સ્ટીમ ડિસ્ટિલેશન, ગુજરાતીમાં વરાળ નિસ્યંદન કહેવાય, વરાળ નિસ્યંદન.
તો કેવી રીતે કરવામાં આવે? તો એવા લિક્વિડ્સ કે જે વોટરમાં ઇમિસિબલ હોય, બરાબર? ઇમિસિબલ એટલે લિક્વિડ ને લિક્વિડમાં મિક્સ કરીએ ને તો એ મિસિબલ છે કે ઇમિસિબલ એ આપણે કહેવાય, બરાબર? જ્યારે સોલિડ ને મિક્સ કરીએ તો સોલ્યુબલ છે કે ઇનસોલ્યુબલ એવું કહે, દ્રાવ્ય છે કે અદ્રાવ્ય. જ્યારે લિક્વિડ શું થાય, એકબીજામાં મિક્સ થઈ જાય અથવા તો મિક્સ નહીં થાય. ધારો કે પાણી અને કેરોસીન અથવા તો પેટ્રોલ અથવા તો કોઈ બી ઓઇલ, તમે જોયું હશે કે જેવું તમે પાણી સાથે મિક્સ કરશો ને તો એ ઉપર તરશે, એકબીજામાં મિક્સ નહીં થાય, બરાબર? અને થોડી વાર એને એમ જ રાખી મૂકો ને તો એ બે લેયર છૂટા પડી જાય. તો એવા લિક્વિડને એકબીજાના ઇમિસિબલ કહેવાય, બરાબર? કે એ બંને એકબીજામાં મિક્સ નથી થયા. જ્યારે અમુક લિક્વિડ એવા હોય કે જે એકબીજામાં મિક્સ થઈ જાય, બરાબર, આપણને ખબર જ નહીં પડે કે કયું લિક્વિડ ક્યાં છે, બરાબર? એને અલગ કરવાની અલગ અલગ મેથડ હોય, તો એ એકબીજામાં મિસિબલ કહેવાય, બરાબર? તો આ જે સ્ટીમ ડિસ્ટિલેશન છે એ કેવા લિક્વિડ માટે કામ લાગે? તો એ એક તો એવું લિક્વિડ કે જે વોટર ઇમિસિબલ છે અથવા તો બહુ ઓછા પ્રમાણમાં મિસિબલ છે. તો એવા લિક્વિડનું આ મેથડથી આપણે કરી શકીએ. તો આવા લિક્વિડ કેવા હોય? તો કે વોલેટાઇલ હોય સ્ટીમમાં. સ્ટીમ એટલે કે પાણીની બાષ્પને આપણે અંદરથી, પાણીની સ્ટીમ, વોટર સ્ટીમ આપણે સિમ્પલ હું કહું તો આજે આકૃતિમાં આપણે સમજી લઈએ તો આ જે ફ્લાસ્ક છે એ ફ્લાસ્કમાં શું છે, પાણી જ લીધું છે. પાણીને આપણે ગરમ કરીએ છીએ નીચેથી બર્નર દ્વારા, એટલે પાણીની સ્ટીમ બનશે. અને સ્ટીમને આપણે ક્યાં પાસ કરીએ છીએ? આ રીતે આ ફ્લાસ્કમાં આપણે પાસ કરીએ છીએ. તો એ ફ્લાસ્કમાં સ્ટીમ પાસ થાય અને એ બીજો જે ફ્લાસ્ક છે, આ ફ્લાસ્ક, એ ફ્લાસ્કમાં શું છે, પેલું લિક્વિડ છે કે જેને આપણે પ્યુરિફાઈ કરવાનું છે અથવા તો સેપરેટ કરવાનું છે, એ લિક્વિડ આ બીજા ફ્લાસ્કમાં છે. હવે જ્યારે વોટરની સ્ટીમ પાસ થાય છે અંદર, તો આ લિક્વિડ એવું હોય કે એ સ્ટીમ સાથે વોલેટાઇલ થશે. વોલેટાઇલ એટલે એ પાણીની સ્ટીમ સાથે એ પણ વરાળમાં કન્વર્ટ થઈ જશે, એટલે કે એ પણ ગેસ બની જશે. આ રીતે અહીંથી વોટર સ્ટીમ પાસ કરીએ, પાણીના ડ્રોપલેટ છૂટા પડે, એટલે કે પાણીની સ્ટીમ છૂટી પડે અને પાણીની સ્ટીમ સાથે એ કન્ડેન્સરમાં હવે જશે. આ રીતે તો કન્ડેન્સરમાં બે વસ્તુ બહાર આવશે કન્ડેન્સરમાંથી. એક તો પાણી બહાર આવશે, કારણ કે વોટર સ્ટીમ તો ઓલરેડી આપણે પાસ કરીએ છીએ, એટલે એ બી કન્ડેન્સરમાં તો જવાની જ છે. અને પાણી સાથે સાથે આ જે લિક્વિડ હતું એ પાર્શિયલ મિસિબલ અથવા તો ઇમિસિબલ બંને આપણે કહી શકીએ, કે સ્લાઇટલી ઇમિસિબલ લિક્વિડ હતું. એ ઇમિસિબલ લિક્વિડ અને વોટર એ બંને વચ્ચે સાથે કલેક્ટ ડિસ્ટિલ લિક્વિડમાં, ફ્લાસ્કમાં આવશે. એટલે એવા લિક્વિડ કે જે વોટર સ્ટીમ સાથે એ વોલેટાઇલ થઈ જશે અને એ પણ એની પણ સ્ટીમ તો વોટર નહીં કહી શકાય, પણ એની પણ વરાળ, એનું પણ ગેસીય સ્ટેટમાં કન્વર્ટ થઈને એ સાથે કન્ડેન્સરમાંથી આવશે. તો એવા સબસ્ટન્સનું આપણે આ મેથડથી ડિસ્ટિલેશન કરી શકીએ. હા, તો હવે આટલું કરી દીધું, પણ હવે જે કલેક્ટિંગ ફ્લાસ્ક છે, એ કલેક્ટિંગ ફ્લાસ્ક એટલે કે આર્યો આ ફ્લાસ્ક, તો એ ફ્લાસ્કમાં શું આવ્યું? વોટર સાથે ડિસ્ટિલ લિક્વિડ પણ આવ્યું. બે વસ્તુ આવ્યું, પાણી અને ડિસ્ટિલ લિક્વિડ. તો આ જે ડિસ્ટિલ લિક્વિડ છે, હવે જ્યારે એ એકબીજામાં ઇમિસિબલ છે તો બે લેયર છૂટા પડી જાય. જો અહીં આકૃતિમાં બે લેયર દેખાય જ છે, તમે જોઈ શકો વોટરનું લેયર અલગ છે, ડિસ્ટિલ લિક્વિડનું લેયર અલગ છે, તો બે લેયર અહીંયા દેખાય જ છે, બરાબર? પણ ઘણી વાર શું થાય કે એ પાર્શિયલ સોલ્યુબલ થઈ ગયું હોય તો એ પાણીમાંથી પણ આપણે પાર્શિયલ સોલ્યુબલ છે એને બહાર કાઢવાનું હોય, તો એના માટે સોલવન્ટ ટ્રીટમેન્ટ મેથડનો ઉપયોગ કરી શકાય. એક એક્ઝામ્પલ આપું, પાણી છે બરાબર,
તો પાણી જે છે એ પાણી અને લિક્વિડ બંને એકબીજામાં મિસિબલ થઈ ગયા છે. તો અંદર ઇથર નાખવામાં આવે તો ઇથર શું થાય કે પાણીમાં ઇમિસિબલ રહી, પણ ઇથર ઇથર અને પાણી, પાણીમાં શું છે પેલું મિસિબલ થઈ ગયેલું લિક્વિડ છે જે કંઈ થોડા ઘણા પ્રમાણમાં હોય તે, અને એમાં ઇથર નાખીએ છીએ. તો અને એ બંનેને બરાબર શેકિંગ કરીએ તો પાણીમાં રહેલો સબસ્ટન્સ એ ઇથરમાં આવી જશે અને એ પછી બે લેયર દેખાશે આપણને. એટલે હવે એમાંનું એક લેયર જે છે એ આ રીતે જોવા મળશે આપણને. આ રીતે બે લેયર આપણને જોવા મળે. તો એક લેયરમાં પાણી હશે, બીજા લેયરમાં ઇથર હશે, બરાબર. તો પહેલા લિક્વિડ ક્યાં હતું? પાણીમાં હતું, તે હવે ઇથરમાં જતું રહ્યું અને એને સેપરેટિંગ ફનેલની મદદથી છૂટા કરવામાં આવે. સેપરેટિંગ ફનેલ તમે નહીં જોયું હશે, એક મિનિટ તમને બતાવી દઉં. હા, તો આ પ્રમાણેની સેપરેટિંગ ફનેલ આવે તો એમાં બે લેયર છૂટા પડી જાય. એટલે નીચે નીચેથી આપણે આ રીતે પિંચ કોક હોય એ પિંચ કોકને ઓપન કરીને આપણે એક લેયર કાઢી લઈએ કે જ્યાં સુધી આવે નીચે, જેમ જેમ આપણે અહીંથી કાઢતા જઈએ તેમ તેમ એ નીચે એક લિક્વિડ મળે અને પછી બીજું લિક્વિડ. તો આ રીતે સેપરેટિંગ ફનેલની મદદથી આપણે બે અલગ અલગ ઇમિસિબલ લિક્વિડને આપણે છૂટા પાડી શકીએ. ઓકે, હવે ઇથરનું બોઇલિંગ પોઈન્ટ થોડું નીચું હોય એટલે હવે ઇથરમાં આપણો સબસ્ટન્સ આવી ગયો અને ઇથર લેયરમાં, તો એ ઇથરને ગરમ કરીને ઉડાડી નાખવામાં આવે અથવા તો સિમ્પલ ડિસ્ટિલેશન કરીએ તો ઇથર એ આપણને મળી જાય અને બીજું જે લિક્વિડ છે એ પણ છૂટું પાડી શકીએ. તો આ રીતે આપણે પાણીમાં જો મિસિબલ થઈ ગયો હોય સબસ્ટન્સ તો એને પણ આપણે અલગ કરી શકીએ સેપરેટિંગ ફનલની મદદથી. તો આ રીતે સિમ્પલ ડિસ્ટિલેશનની મદદથી આપણે સબસ્ટન્સનું ડિસ્ટિલેશન કરી શકીએ. એનિલિન છે, એનિલિન નું ડિસ્ટિલેશન આપણે આ પ્રમાણે કરી શકીએ. તો આ ચોથી મેથડ થઈ સ્ટીમ ડિસ્ટિલેશન, વરાળ નિસ્યંદન. એટલે ડિસ્ટિલેશનના પ્રકારમાં ચાર પ્રકાર, એક સિમ્પલ ડિસ્ટિલેશન, બીજું ફ્રેક્શનલ ડિસ્ટિલેશન, ત્રીજું વેક્યુમ ડિસ્ટિલેશન અથવા તો ડિસ્ટિલેશન અંડર રિડ્યુસ પ્રેશર, અને ચોથું છે સ્ટીમ ડિસ્ટિલેશન. ઘણી વાર 2 માર્ક્સનો ક્વેશ્ચન આવો આવે છે કે ડિસ્ટિલેશનના પ્રકારો લખો, નિસ્યંદનના પ્રકાર લખો. તો પહેલો પ્રકાર છે સાદું નિસ્યંદન, બીજો છે વિભાગીય નિસ્યંદન, ત્રીજું છે નીચા દબાણે નિસ્યંદન, અને ચોથું છે આ વરાળ નિસ્યંદન. આ ગુજરાતી નામ થઈ ગયા, બરાબર. નેમ ઓફ ડિસ્ટિલેશન આવે તો સિમ્પલ ડિસ્ટિલેશન, ફ્રેક્શનલ ડિસ્ટિલેશન, વેક્યુમ ડિસ્ટિલેશન એન્ડ સ્ટીમ ડિસ્ટિલેશન. આ ચાર પ્રકાર એવું તમે લખી શકો.
ત્યાર પછી જે છે એ ટેસ્ટ ઓફ પ્યોરિફિકેશન, એટલે કે પ્યોરિફાઈડ થયેલું લિક્વિડ છે અથવા તો સોલિડ છે, તો એની ટેસ્ટ કેવી રીતે કરીશું કે આ ખરેખર એકદમ પ્યોર થઈ ગયો કે નથી. એમ તો ઘણી બધી ટેસ્ટ આવે, પણ એની જે સારામાં સારી ટેસ્ટ જે છે એ ટેસ્ટ આપણે કહી શકીએ કે એનું બોઇલિંગ પોઈન્ટ અને મેલ્ટિંગ પોઈન્ટ એ કોન્સ્ટન્ટ અને શાર્પ હોવા જોઈએ. શાર્પ એટલે ચોક્કસ હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, બેન્ઝોઇક એસિડનું બોઇલિંગ મેલ્ટિંગ પોઈન્ટ છે 121, તો એનું જ્યારે આપણે મેલ્ટિંગ પોઈન્ટ મેઝરમેન્ટ કરીએ તો એ એક્ઝેક્ટ 121 જ હોવું જોઈએ. તો આપણે કહી શકીએ કે આ બેન્ઝોઇક એસિડ એ કેવો છે, એકદમ પ્યોર છે. બીજી બધી ટેસ્ટ કરવાની, પણ તેમાંની આ એક મેલ્ટિંગ પોઈન્ટ ડિટર્મિનેશન. મેલ્ટિંગ પોઈન્ટ ડિટર્મિનેશન, મેલ્ટિંગ પોઈન્ટને કેવી રીતે આપણે શોધવાનું તે, બરાબર. જો સોલિડ સબસ્ટન્સ હોય તો એનું આપણે મેલ્ટિંગ પોઈન્ટ ડિટર્મિનેશન કરી શકીએ, અને જો લિક્વિડ હોય તો એનું બોઇલિંગ પોઈન્ટ. એટલે આમાં બે મેથડ છે, એક મેલ્ટિંગ પોઈન્ટની અને બીજી બોઇલિંગ પોઈન્ટની. તો ફટાફટ જોઈ લઈએ મેલ્ટિંગ પોઈન્ટ કેવી રીતે શોધવામાં આવે. ધ્યાનથી જોજો. તો એક સોય જેવી એક નાની કેપિલરી ટ્યુબ આવે કે જે આ અંદરથી આખી ખુલ્લી હોય, પાઇપ જેવી, બરાબર. પણ બહુ નાની, સોય જેવી નાની આવે. એ કેપિલરીના બંને છેડા ખુલ્લા હોય તો સૌથી પહેલા આપણે એનો એક છેડાને સીલ કરી દેવું પડે. એટલે આપણે આ ફિગરમાં જોઈ શકો છો, ફિગર 3.1 બતાવે છે કે સીલિંગ વન એન્ડ ઓફ ધી કેપિલરી ટ્યુબ. તો એ કેપિલરી ટ્યુબને બર્નરની ફ્લેમમાં એક છેડો લઈ જઈએ તો એ છેડો મેલ્ટ થઈને એ બંધ થઈ જશે, બરાબર. એટલે મેલ્ટિંગ પોઈન્ટ શોધતી વખતે આ કેપિલરી ટ્યુબનો એક છેડો બંધ હોવો જોઈએ અને બીજો છેડો ખુલ્લો, બરાબર. તો આ રીતે બંધ થઈ ગઈ એટલે કે એક છેડો એનો સીલ થઈ ગયો. ત્યાર પછી જે જે કઈ સબસ્ટન્સ આપણે મેલ્ટિંગ પોઈન્ટ ફક્ત સોલિડ સબસ્ટન્સ નું શોધી શકીએ આ મેથડથી, એટલે એ સોલિડ સબસ્ટન્સને હવે એકદમ પાવડર જેવો બનાવી નાખો, ક્રશ કરી નાખવાનું, બરાબર. કારણ કે મોટા મોટા કણ હશે તો એ કેપિલરી ટ્યુબમાં જવાના જ નથી, સોય જેવી કેપિલરી ટ્યુબ હોય તો એકદમ એને પાવડર ફોર્મમાં કન્વર્ટ કરી દેવાનો અને પછી એ કેપિલરી ટ્યુબને ભરી દેવાની, બરાબર. આશરે જે છેડો બંધ છે એ બંધ છેડા બાજુ આપણે એ સબસ્ટન્સને ભરી દેવાનો, એકાદ સેન્ટીમીટર જેટલો ભરવાનો. તો આજે બીજું 8.3.2 ફિગર બતાવી છે એ આપણે સબસ્ટન્સને અંદર ભરી દીધો, અને એ સબસ્ટન્સને ભરી દીધા પછી એને આપણે થર્મોમીટર સાથે બાંધી દેવાનું. જો અહીં સાઈડમાં જોઈ શકો છો કે થર્મોમીટર સાથે એ કેપિલરીને બાંધી દીધી છે, બરાબર. થર્મોમીટર સાથે એ રીતે બાંધવાનું કે જે સબસ્ટન્સ છે એ થર્મોમીટર અને જે કેપિલરી છે એના નીચેના છેડા લગભગ લગભગ સાથે સાથે હોય, એટલે કે એક સરખી જગ્યાએ હોય. એટલે કેપિલરીને દોરીથી બાંધી દેવાની થર્મોમીટર સાથે, અને થર્મોમીટરને એ રીતે રાખવાનું કે આપણે ઇઝીલી આપણે થર્મોમીટર પર ટેમ્પરેચર વાંચી શકીએ, એટલે કે જે પારો ઉપર જાય છે એનું ક્યાં લેવલ છે, એટલે કે કેટલું ટેમ્પરેચર થયું આપણે એકદમ ઇઝીલી જોઈ શકીએ, માપી શકીએ, એ રીતે તમારે રાખવાનું. આટલું થઈ જાય પછી એને એક થાયલ્સ ટ્યુબ આવે અથવા તો આ રીતે બીકર આવે કે જેમાં પેરાફિન ભરેલું હોય. એ પેરાફિન ભરેલી ટ્યુબમાં આપણે આ થર્મોમીટર અને કેપિલરી બંનેને અંદર મૂકી દેવાની.
ओके आ इमेज आवती नथी, पेला मत बताई दो। હવે આજે આપણે થર્મોમીટર અને કેપિલરીને આપણે પેરાફિનમાં મૂકીએ છીએ, તો કાળજી એટલી રાખવાની તમારે કે એનો જે ઉપરનો છેડો છે એટલે કે કેપિલરીનો, આ રહ્યો આ છેડો, કેપિલરીનો જે ઉપરનો ખુલ્લો છેડો છે એ પેરાફિનમાં ડૂબી જવો જોઈએ નહીં। જો પેરાફિનમાં ડૂબી ગયું તો પેરાફિન બધું એ કેપિલરીમાં ભરાઈ જશે, એટલે એ પેરાફિન લિક્વિડ અંદર ડૂબી જવું જોઈએ નહીં, બરાબર। અને પછી આપણે શું કરીએ છીએ, એ બીકરને અથવા તો થાયલ્સ ટ્યુબને આપણે ધીમે ધીમે ગરમ કરીએ છીએ, બર્નર દ્વારા ગરમ કરીએ છીએ, એટલે ટેમ્પરેચર પેરાફિન જેમ જેમ ગરમ થશે તેમ તેમ એ થર્મોમીટર પર આપણને ટેમ્પરેચર વધતું જોવા મળશે, બરાબર। અને ધીમે ધીમે ટેમ્પરેચર જોઈએ છે, આપણું ધ્યાન ફક્ત ને ફક્ત જે સબસ્ટન્સ છે પેરાફિનમાં ડૂબેલો એના પર હોવું જોઈએ, કારણ કે એ કેવો છે, સોલિડ સબસ્ટન્સ હતો, બરાબર। એક સમય એવો આવશે કે એ થર્મોમીટરમાંનો જે સબસ્ટન્સ છે એ પીગળવા લાગશે, એટલે આપણે એ સબસ્ટન્સ કમ્પ્લીટ પીગળી જાય, મેલ્ટ થઈ જાય, એ તરતનું ટેમ્પરેચર આપણે નોટ કરી લેવાનું, અને એ ટેમ્પરેચર એ સબસ્ટન્સનો મેલ્ટિંગ પોઈન્ટ હશે। ફરી એકવાર કહું, આજે થર્મોમીટર અને કેપિલરીઝ કે જેમાં આપણે સબસ્ટન્સ ભર્યો છે એ બંને કાચનું છે, એટલે આપણને સિમ્પલ જોઈ શકાય, પેરાફિન એ કલરલેસ આવે એટલે આપણે અંદર જોઈ શકીએ, તો એ થર્મોમીટર સાથે જે કેપિલરી બાંધી છે એને આપણે પેરાફિનમાં એ રીતે મૂકવાનું કે પેરાફિનનો જે કેપિલરીનો જે ઉપરનો છેડો છે એ પેરાફિનમાં ડૂબી જવો જોઈએ નહીં। અને પછી બર્નરથી આપણે એને ગરમ કરીએ છીએ, ગરમ કરતા કરતા ટેમ્પરેચર ઉપર જશે, અને જેવું પેલું કેપિલરીમાંનું સબસ્ટન્સ મેલ્ટ થઈ જાય, પીગળી જાય, મેલ્ટ થાય, એ તરતનું ટેમ્પરેચર આપણે જોઈ લેવાનું, એ ટેમ્પરેચર એ આપણા સબસ્ટન્સનું મેલ્ટિંગ પોઈન્ટ કહેવાય। અને આ મેલ્ટિંગ પોઈન્ટ કોન્સ્ટન્ટ આવવું જોઈએ, કોન્સ્ટન્ટ એટલે બે ત્રણ વાર ધારો કે લઈએ તો એ એક સરખું આવવું જોઈએ, અને શાર્પ એટલું જ મેલ્ટિંગ પોઈન્ટ એનું હોય। તો આ રીતે આપણે મેલ્ટિંગ પોઈન્ટનું ડિટર્મિનેશન આ મેથડથી કરી શકીએ। એ જ રીતે આ તો થઈ સોલિડની વાત, પણ જો લિક્વિડ હોય તો આપણે એનું બોઇલિંગ પોઈન્ટ જોઈએ। લિક્વિડ માટે બોઇલિંગ પોઈન્ટ ડિટર્મિનેશન, તો હવે સોલિડ સબસ્ટન્સ ને તો કેપિલરીમાં આપણે ભરી શકીએ છે, પણ જ્યારે હવે લિક્વિડ સબસ્ટન્સ હોય ત્યારે શું કરીશું, તો લિક્વિડ સબસ્ટન્સ ને એક ફ્યુઝન ટ્યુબ આવે, ફ્યુઝન ટ્યુબ એટલે કેપિલરી કરતા થોડી મોટી ટ્યુબ આવે, એ ટ્યુબ લઈને એમાં થોડું એકાદ સેન્ટીમીટર જેટલું લિક્વિડ ભરી દેવાનું, બરાબર। અને પછી જે કેપિલરી આપણે મેલ્ટિંગ પોઈન્ટ માટે યુઝ કરી હતી ને એવી જ એક કેપિલરી લેવાની, અને એનો એક છેડો બંધ કરી દેવાનો, સીલ કરી દેવાનો, જે રીતે આપણે પહેલા જોયું એ જ રીતે બર્નરમાં મૂકીને આપણે એને સીલ કરી દેવાનું। હવે આ જે ફ્યુઝન ટ્યુબ એ થોડી મોટી છે, એટલે એ ફ્યુઝન ટ્યુબમાં આપણે એ કેપિલરી, ફ્યુઝન ટ્યુબમાં આપણે સૌથી પહેલા શું ભર્યું, ફ્યુઝન ટ્યુબની જગ્યાએ ગ્લાસ ટ્યુબ, આપણે ગ્લાસ ટ્યુબ એનો વર્ડ યુઝ કરીએ, તો એ ગ્લાસ ટ્યુબમાં ટેસ્ટ ટ્યુબ જેવા આકારની આવે, પણ ટેસ્ટ ટ્યુબ કરતાં ઘણી નાની, બોલ પેનના ઢાંકણ જેવી આવે, તો એમાં આપણે એ બી ટ્રાન્સપરન્ટ છે, કાચની છે, તો એમાં આપણે લિક્વિડ લઈ લીધું એકાદ સેન્ટીમીટર જેટલું, અને એ પછી શું કર્યું, એ કેપિલરી લીધી, સોય જેવી આવે મેં કીધું એ, એનો એક છેડો સીલ કરી દીધો, અને એ કેપિલરીને આપણે હવે આ લિક્વિડમાં મૂકી દેવાની છે, આકૃતિમાં તમે જોઈ શકો છો એ રીતે। ખ્યાલ એટલો રાખવાનો કે કેપિલરીનો એક છેડો બંધ છે, એક છેડો ખુલ્લો છે, તો જે બંધ છેડો છે એ લિક્વિડમાં એટલે કે નીચે આવવો જોઈએ, અને જે ખુલ્લો છેડો છે એ ઉપરની સાઈડ, સોરી બંધ છેડો ઉપર આવવો જોઈએ અને ખુલ્લો છેડો નીચે આવવો જોઈએ। અહીંયા લખ્યું છે, જો ઓપન એન્ડ ઓફ કેપિલરી ટ્યુબ, ઓપન એન્ડ એટલે કે ખુલ્લો છેડો છે, અને અહીંયા શું લખ્યું છે, ક્લોઝડ એન્ડ એટલે કે બંધ છેડો ઉપર છે, એટલે જે છેડો આપણે બંધ કરેલો છે ઉપર અને જે છેડો ખુલ્લો છે નીચે આવી ગયો, બરાબર।
તો આ રીતે આપણે લિક્વિડને એક ગ્લાસ ટ્યુબમાં ભરી દીધું અને પછી એનમાં આપણે કેપિલરીમાં ઊંધી મૂકી દીધી, ઇન શોર્ટ હું કહું તો ઊંધી, બરાબર. અને પછી એને થર્મોમીટર સાથે બાંધી દીધી, કોને, પેલી ગ્લાસ ટ્યુબને થર્મોમીટર સાથે બાંધી દીધી, અને જે મેલ્ટિંગ પોઈન્ટમાં જોયું એ જ રીતે હવે એ થર્મોમીટર અને ગ્લાસ ટ્યુબ બંને એકબીજા સાથે બાંધેલા છે, એને આપણે પેરાફિન લિક્વિડમાં મૂકી દેવાનું. આ રીતે જો ક્યારના જે ઇમેજ ની વાત કરતો હતો, થાયલ્સ ટ્યુબ, આ થાયલ્સ ટ્યુબ છે, આ થાયલ્સ ટ્યુબ છે. તો એ થાયલ્સ ટ્યુબ એ બોઇલિંગ પોઈન્ટ અને મેલ્ટિંગ પોઈન્ટ શોધવા માટે જ આવતી હોય. તો હવે આપણે શું કર્યું કે એને હવે આપણે આ થર્મોમીટર અને આ જે ગ્લાસ ટ્યુબ બાંધેલી છે એને આપણે પેરાફિન લિક્વિડમાં મૂકી દેવાની. અહીંયા એટલી કાળજી રાખવાની કે પેરાફિનનું જે લેયર છે એ જે ગ્લાસ ટ્યુબનો ખુલ્લો છેડો છે એની ઉપર જવું જોઈએ નહીં. એટલે ધારો કે આટલું આપણે પેરાફિનનું લેયર રાખીએ તો ચાલે, કારણ કે ઉપરનો છેડો હવે પેરાફિનની બહાર નીકળી ગયો અને નીચે નીચેનો ભાગ છે એ પેરાફિનમાં ડૂબી જવો જોઈએ, લિક્વિડ વાળો પાર્ટ, બરાબર. અને પછી આપણે બર્નર દ્વારા આપણે એને ગરમ કરીએ છીએ. આ થાયલ્સ ટ્યુબ છે તો માની લો કે અહીંથી આપણે એને ગરમ કરીએ છીએ બર્નરથી. તો આ બર્નરથી આપણે એને ગરમ કરીએ છીએ એટલે ટેમ્પરેચર ધીમે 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 ઉપર જશે, ઉપર જશે, ઉપર જશે, અને જેવું એનું બોઇલિંગ પોઈન્ટ નજીક આવશે તેવું આ કેપિલરી જે ટ્યુબ છે એમાંથી આપણને બબલ્સ નીકળવાના, બબલ્સ નીકળતા જોવા મળશે અહીંથી. આ રીતે બબલ્સ નીકળતા જોવા મળશે. તો એ બબલ્સ પહેલા એક નીકળ્યું, બે પછી બીજું નીકળ્યું, ત્રીજું નીકળ્યું, એવું એક એક સમય એવો આવશે કે કોન્સ્ટન્ટ બધા બબલ્સ નીકળવાનું ચાલુ થઈ જશે. જ્યારે એ એકી સાથે ઘણા બધા બબલ્સ એકદમ કોન્સ્ટન્ટ નીકળવાનું ચાલુ થઈ જાય એ વખતનું ટેમ્પરેચર તમારે જોઈ લેવાનું, અને એ ટેમ્પરેચર હશે એ તમારા લિક્વિડનું બોઇલિંગ પોઈન્ટ. એટલે મેલ્ટિંગ પોઈન્ટ વખતે શું જોવાનું છે આપણે, સબસ્ટન્સ ક્યારે પીગળે છે, ક્યારે એ મેલ્ટ થાય છે. અને બોઇલિંગ પોઈન્ટ શોધતી વખતે શું જોવાનું કે આ જે કેપિલરી ટ્યુબ છે એમાંથી ક્યારે બબલ્સ નીકળવાના ચાલુ થાય. તો એ બબલ્સ નીકળવાના, કોન્સ્ટન્ટ બબલ જ્યારે નીકળશે એ તમારા લિક્વિડનું બોઇલિંગ પોઈન્ટ હશે, બરાબર. તો આ રીતે આપણે સબસ્ટન્સનું બોઇલિંગ પોઈન્ટ અને મેલ્ટિંગ પોઈન્ટ શોધી શકીએ. લગભગ લગભગ સરખી સરખી જ મેથડ છે, પણ બોઇલિંગ પોઈન્ટમાં આપણે આ ગ્લાસ ટ્યુબ વધારાની વાપરીએ છીએ, જ્યારે મેલ્ટિંગ પોઈન્ટ વખતે આપણે સીધું કેપિલરીમાં આપણે સબસ્ટન્સ ભરીએ છીએ. આ મેલ્ટિંગ પોઈન્ટનું અને આ જે મેથડ થઈ એ બોઇલિંગ પોઈન્ટની. તો આ રીતે આપણે કોઈ બી સબસ્ટન્સનું મેલ્ટિંગ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટ શોધી શકીએ છીએ.